પગમાં બહુ ચોટતું હોય ને બહુ એટલે તે થઈ ગયું કરીએ શું યાર હવે આ પેલું એક મરી ગયું એટલે આપણી હિંમત ના ચાલે પછી આવું કરે એટલે મને બહુ બીક લાગે છે થોડું ભીનું થાય ને એટલે થોડું અંદર બહુ બીક નહીં રહે એનું થોડું રહેવા દીધું પગ હા થોડું રહેવા દીધું પાણી હા તો આ પગ એના પલળે ને એટલે શું પેલું ઢીલું થઈ જાય એટલે આપોઆપ નીકળી જાય इतने सपने देखे उसने इतना कुछ एक्सपेक्टेशन लगाए